Assalamu alaikum. This is Dr. Naeem from Bolton Cupping Center, mashallah ta'ala. Again, we are with gentleman here, mashallah ta'ala. ઇંગ્લિશમાં બોલો છે ગુજરાતીમાં બોલો છે ગુજરાતીમાં. ઓકે સાહેબ તમારું નામ બોલો અને તમારી ઉંમર અને તકલીફ જે હતી તમે એ કહો મને. મારું નામ સિરાજ છે અને મને તકલીફ હતી, ગાઉટની તકલીફ હતી, પછી લેફ્ટ હેન્ડ સાઈડમાં કિડની ફંક્શન ઓછી કરતી હતી. જ્યારથી મેં કપિંગ કરાવ્યું છે ત્યારથી માશાલ્લાહ અલ્લાહ તાલા મને બહુ સારી શિફા આપેલી છે અને મને જે પહેલાં બેક ટુ નોર્મલ જે મારી બોડી હતી એ પ્રમાણે મને બહુ સારું લાગે છે. અને બીજી બધી રીતે મારું ગાઉટ માશાલ્લાહ બિલકુલ સાફ થવા માંડ્યું છે અને હવે તો હું ગોશ્ત પણ ખાવાનું ચાલુ કરી દીધું છે. માશાલ્લાહ એટલે માશાલ્લાહ. અલ્લાહ તાલા ડૉક્ટર સાહેબે મને ખાસી સારી રીતના ટ્રીટમેન્ટ કરી અને મને શિફાએ કાબિલ આપેલું છે. અચ્છા સાહેબ અલ્લાહના ફજલે કરમથી માશાલ્લાહ. અચ્છા અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહ શિફા આપી છે. મારી પાસે આવ્યા એના પહેલાં તમને કેટલું જૂનું ગાઉટ હતું, કેટલા વર્ષથી તમે હેરાન થતા હતા? અસલ મને 5-6 વર્ષથી ગાઉટનો મસલો હતો. 6 years old gout problem. Okay. And what tablets you are taking on that? બહુ ટેબ્લેટ તો ખાધી કે એના એટલા બધા નામ છે મારી પાસે કે મને તો દિમાગમાં યાદ પણ નથી કે ડૉક્ટર પાસે જઈ જતું કે મને તો હજુ કશું ફરક પડતો જ નથી. પણ જ્યારના કપિંગ કર્યો ત્યારનું મને માશાલ્લાહ મેં ટેબ્લેટ પણ નથી ખાધી હવે. અલ્હમ્દુલિલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ. એટલે માશાલ્લાહ અલ્લાહ તાલા મને બહુ સારી રીતના શિફા આપેલી છે. માશાલ્લાહ. ડૉક્ટર સાહેબનો વધારે એમાં એ છે. અલ્લાહ છે અલ્લાહ છે અલ્લાહ છે. અલ્લાહનો તો કરમ છે જ માશાલ્લાહ કે એમના જરીએ મારું આજે કામ થઈ ગયેલું છે. મને બહુ ખુશી છે કે હું એક બીજી રીતે બધી કમ્પ્લીટ થઈ ગયું છે મને હવે. માશાલ્લાહ માશાલ્લાહ. અને બીજું તમને એસિડિટીનો ને પેટનો બી પ્રોબ્લેમ હતો, એમાં તમને કેવું લાગ્યું? એસિડિટીમાં માશાલ્લાહ બહુ ફરક પડે છે હમણાં. હજુ મારો આ બીજા વખતે ચાલુ રહેલું છે. સેકન્ડ સેશન ઇન્શાલ્લાહ અગાડી જતા મને ખબર લાગે કે બધું સાફ થઈ જશે ઇન્શાલ્લાહ ઇન્શાલ્લાહ. ઓકે. અમુક લોકો કહે છે કે ભાઈ પેલું ડ્રાય કપિંગ કરાવે. આ તો હિજામ આપણે કર્યું છે, સુન્નત તરીકો છે જે બધા જ લોકો માટે છે. માશાલ્લાહ તાલા બહુ લોકો કરાવે છે. જે લોકો સ્કેપ્ટિકલ છે, વર્ષોથી ગોળીઓ ખાયા કરે છે અને આ સુન્નતને તરફ આવવા માંગતા જ નથી, ખાસ કરીને ઈમાનવાળા લોકો બી, એમને તમે શું કહેશો સ્કેપ્ટિકલ લોકોને? મારું તો એક જ વસ્તુ કહેવાનું છે કે આપણે અલ્લાહના રસૂલને જે સુન્નતે આપણે જે આપણા નબી ચાલેલા છે આપણે એની ઉપર ચાલીશું કે અલ્લાહ તાલા આપણને જરૂરથી એમને શિફા આપશે. બેશક બેશક ઇન્શાલ્લાહ. Okay, Jazakallah khairan, Siraj bhai. Just I will recap quickly, alhamdulillah. He had a very old gout problem. He had hiccup, acid peptic problem, and also one of the kidneys was functioning very low. Now we haven't got any fresh reports of the kidney yet, but he's feeling, symptomatically very better in his kidney function as well, mashallah ta'ala. His acid peptic problem and hiccup completely gone after first session. Today we have done second session, but after first session he completely got out the hiccup, and also the gout is improved. How much improvement gout did you say? The gout is going to be 90%. 90% better from one session only, mashallah ta'ala, and his gout also. So hope the best for him, inshallah ta'ala. Cupping is great, alhamdulillah, and we will request to all the viewers to make dua for all of us. Jazakallah. Thank you very much for watching this. Allah.